ખીર બનાવવામાં આવતો સૌથી મોટો પ્રશ્ન એ છે કે કાં તો ખીર બહુ ઘાટી બને છે અથવા બહુ જ પતલી બની જાય છે. પરફેક્ટ ખીર બનાવવા માટે દરેક વસ્તુનું સાચું માપ, કઈ વસ્તુ કયા સમયે ઉમેરવી અને કઈ સ્પેશિયલ ટ્રીક કરવી, આ બધી જ વસ્તુના જવાબ આ વિડીયોમાં છે જ. તો વિડીયો સ્કીપ કર્યા વગર જોઈ ઘરે ચોક્કસ બનાવજો તો એકદમ મસ્ત ખીર બનશે. હેપી કુકિંગ, એન્જોય ઇટિંગ. ફ્રેન્ડ્સ, ઘણી બધી વખત ખીર બનાવતી વખતે કયા ચોખા વાપરીશું તો ખીરનું ટેક્સચર એકદમ ક્રીમી અને મસ્ત આવશે તે આપણને ખબર નથી હોતી. તો ઘણીવાર કાં તો આપણી ખીર બહુ પતલી બને છે અથવા તો બહુ ઘટ થઈ જાય છે. તો આજે આપણે ચોખા જોઈએ. આ બાસમતી ચોખા છે, જે આખા ચોખા આવે છે તે છે, અને આ છે તે ખીચડિયા અથવા જીરાસર ચોખા આવે તે લીધા છે. આ બંનેમાં ફરક એ છે કે બાસમતી ચોખામાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોય છે, એટલે કે જ્યારે તમે કૂક કરો ત્યારે તે ચીકાશ નથી પકડતા, અને જ્યારે આ સાદા ચોખા છે તે કૂક કરો ત્યારે ચીકાશ પકડે છે. તેનું મુખ્ય કારણ છે કે જ્યારે બાસમતી રાઈસ હોય છે ને તેને સ્ટીમ કરી અને થોડી પ્રોસેસ કરવામાં આવે છે, એટલે તે હાફ કૂક હોય છે અને તેની અંદર સ્ટાર્ચ લોક થઈ જાય છે. જ્યારે આ ચોખા કાચા જ હોય છે, જે રો રાઈસ હોય તે જ રાઈસ હોય છે, તો આમાં સ્ટાર્ચનું પ્રમાણ ખૂબ વધારે હોય છે. તો ખીરમાં હંમેશા આ ચોખા વાપરવાના, જેથી આપણી ખીર એકદમ ક્રીમી અને લચકેદાર બને. હવે આપણે 1/4 કપ એટલે કે વજનમાં 40 થી 50 ગ્રામ જેટલા ચોખા લઈએ છીએ. તેને 2 થી 3 વખત પાણીથી ધોઈ લેવાના. હવે આ ચોખાને આપણે 20 મિનિટ માટે પલાળી દઈએ. હવે આપણા ચોખાએ રેસ્ટ કરી લીધો છે. તમે જોઈ શકો છો ચોખાનો કલર પણ પલળીને બદલાઈ ગયો છે, અને તમે તોડો ને હાથેથી તો આમ ઇઝીલી તેના કટકા થઈ જાય છે. હવે આ ચોખાને આપણે ચાળણીમાં નિતારી લઈએ. ફ્રેન્ડ્સ, ઘણીવાર એવું હોય છે કે આપણે ગેસ્ટ આવવાના હોય છે, બધી પ્રિપરેશન કરવાની હોય છે, તો સ્વીટ બનાવવા માટે આપણી પાસે બહુ ટાઈમ નથી હોતો. તો જ્યારે એકદમ જલ્દીથી સ્વીટ બનાવી છે તેના માટે આજે હું તમને કુકરમાં ખીર બતાવું છું, કે જે ઉકાળવાની લાંબી પ્રોસિજર, કે જે ચોખા ચડે ત્યાં સુધી વેઇટ કરવાની, તે કંઈ જ નહીં. એકદમ ફટાફટ 15 થી 20 જ મિનિટમાં ખીર બનીને રેડી થઈ જશે. તેની માટે અત્યારે મેં એક કુકર લીધું છે. કુકર આપણે થોડું ઊંચું હોય એટલે કે થોડું મોટું હોય તેવું પસંદ કરવાનું. તેની અંદર આપણે 2-3 ટીપા જેટલું ઘી લગાવીએ છીએ, જેથી તળિયામાં બિલકુલ ચીપકે નહીં. સાઈડ્સથી પણ કરી દેવાનું. અત્યારે આપણે 1 લીટર ફૂલ ફેટ મિલ્ક લીધું છે. હવે આપણે થેલીને કટ કરી, આ ભાગ આપણે નથી કાપતા, અને દૂધને આપણે અંદર લઈએ છીએ કુકરમાં. ફ્રેન્ડ્સ, મેં તમને એટલા માટે મોટું વાસણ લેવાનું કીધું કે અત્યારે આપણે અડધું વાસણ ભરાઈ ગયું છે દૂધથી, તો અડધી જગ્યા ઉપરની ખાલી રહેવી જોઈએ, નહીં તો ઘણીવાર જ્યારે આપણે વિસલ કરીએ ને તો ઉભરાઈને દૂધ બહાર આવશે. હવે ફ્રેન્ડ્સ, મારા જૂના વ્યુઅર છે તેને તો ખબર જ છે, પણ જે નવા સબસ્ક્રાઈબર છે અથવા બિગિનર્સ છે તેને કહું કે આપણે જ્યારે આવી રીતે લિક્વિડ વાળી વસ્તુ બનાવીએ ત્યારે તે ઉભરાઈને બહાર ના આવે, તેની માટે આપણે આ વિસલની ફરતે અંદરની સાઈડ ઘી અથવા તેલ લગાડીએ છીએ. અત્યારે આપણે મીઠાઈ બનાવી છીએ તેથી ઘી લગાડીએ છીએ. ફ્રેન્ડ્સ, આ બહુ જ કામની ટ્રીક છે. આનાથી બિલકુલ ઉભરાતું નથી. બંને સાઈડ વિસલની આજુબાજુ આપણે લગાડી દેવાનું છે. હવે રીંગ લગાડી દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે અને દૂધને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ થવા દઈએ. આ 4 થી 5 ચમચી જેટલું હુંફાળું ગરમ દૂધ છે. તેની અંદર આપણે 10 થી 15 દાણા કેસરના નાખીએ છીએ. તેને સાઈડ પર મૂકીએ જેથી કેસર સરસ કલર છોડશે. હવે આપણું દૂધ ગરમ થાય છે ત્યાં બીજા ગેસે આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈએ. આપણે એક નોનસ્ટિક પેન લીધું છે, તેની અંદર અડધી ચમચી જેટલું ઘી લઈએ છીએ. ફ્રેન્ડ્સ, ડ્રાયફ્રૂટ્સને ખીરમાં આવી રીતે રોસ્ટ કરીને ઉમેરશો ને ઘીમાં તો બહુ જ સરસ ફ્લેવર આવશે. હવે આપણે તેની અંદર 8 થી 10 નંગ બદામ હતી, જેને મેં ઝીણી સમારી લીધી છે, લાંબી લાંબી. આ 10 થી 12 નંગ કાજુ હતા, તેના ટુકડા કરી લીધા છે. આ બંનેને આપણે હલકું ગોલ્ડન થાય ત્યાં સુધી રોસ્ટ કરીએ. હવે આપણા ડ્રાયફ્રૂટ સરસ રોસ્ટ થઈ ગયા છે, આપણે તેને કાઢી લઈએ. હવે આપણા દૂધમાં ઉભરો આવી રહ્યો છે, આપણે એકવાર હલાવી દઈએ. એક ઉભરો આવ્યા પછી જ આપણે હંમેશા ચોખાને એડ કરવાના. હવે તેને એકવાર હલાવી દઈએ. અત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દીધી છે. હવે આ સ્ટેજે જ આપણે જે ડ્રાયફ્રૂટ રોસ્ટ કર્યા તે એડ કરી દઈએ છીએ, જેથી તે પણ એકદમ સરસ સોફ્ટ થઈ જશે. અને આ પિસ્તા છે તેનો મેં ભૂકો કર્યો હતો, તેને મેં રોસ્ટ નથી કર્યા, તે પણ એડ કરી દઈએ. 8-10 પિસ્તા લીધા હતા. વાવ ફ્રેન્ડ્સ, એટલી મસ્ત અત્યારે સુગંધ આવી રહી છે દૂધ ઉકળવાની.
જો તમને ખીરમાં ચારોળી ભાવતી હોય તો તમે આ ટાઈમે ચારોળી પણ એડ કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, બહુ ઇમ્પોર્ટન્ટ વાત કે અત્યારે આપણે આમાં ખાંડ એડ નથી કરવાની. પહેલા આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ. હવે આપણે આની એક વિસલ થવા દઈએ. હવે આપણા કુકરની એક વિસલ થઈ ગઈ છે. હવે આપણે એકદમ સ્લો ગેસની ફ્લેમ કરી અને 2 મિનિટ માટે આને થવા દઈએ. ફ્રેન્ડ્સ, આવું એટલા માટે કરવાનું કે સીટી વાગે તો એકદમ ભાત ગળી જશે. જ્યારે આવી રીતે આપણે તેને ધીરા ગેસે ચડવા દેશું ને તો ભાત અંદરથી સરસ ચડશે અને બિલકુલ વધારે નહીં ગળી જાય. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીએ છીએ. હવે આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. આપણે ખોલી લઈએ. હવે આપણે ચોખા તમે જોઈ શકો છો ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને તેને દબાવો ને દાણાને આવી રીતે તો સરસ મેશ થઈ જાય છે એકદમ. તો પરફેક્ટ અત્યારે એક જ વિસલમાં સરસ ચડી ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીએ છીએ. એકદમ સ્લો ફ્લેમ રાખી છે. હવે વારો આવે છે ખાંડ નાખવાનો. જ્યારે પૂરા ચોખા ચડી જાય, કુકર ખોલીએ પછી જ આપણે ખાંડ એડ કરવાની છે. અત્યારે મેં 1/3 કપ જેટલી ખડી સાકરનો ભૂકો લીધો છે. સાકર નાખવાથી તેનો ટેસ્ટ સરસ આવશે ને સાકર એકદમ ઠંડી છે તાસીરમાં, તેથી સાકર લીધી છે. જો સાકર ના હોય તો તમે ખાંડ પણ ઉપયોગ કરી શકો છો. એપ્રોક્સ અત્યારે હું 5 થી 6 ચમચી નાખું છું મોટી. પછી ટેસ્ટ કરીને તમે તમારી રીતે ગળ પણ પ્લસ કરી શકો છો. અત્યારે મેં દળેલી લીધી છે જેથી ઝડપથી મિક્સ થઈ જાય. ફ્રેન્ડ્સ, એકદમ સરસ રીતે અને એકદમ સહેલી રીતે ખીર તૈયાર થઈ ગઈ ને. ફ્રેન્ડ્સ, મેં દૂધપાકનો વિડીયો પણ મૂકેલો છે મારી ચેનલ પર, તો તમે તે પણ જોઈ શકો છો. દૂધપાક હોય છે તેની રીત અને તેમાં ચોખાનું માપ ને બધું અલગ છે અને ખીરમાં પણ રીત અને બધું માપ અલગ છે. અત્યારે આપણે જે ખાંડ કે સાકર નાખીએ તેનું ફરીથી પાણી થશે તો આપણે તેને 5 મિનિટ માટે ઉકળવા દઈએ. હવે ખીર એલચી પાવડર વગર તો ફ્રેન્ડ્સ અધૂરી જ છે ને, તો આપણે 1/4 ચમચી જેટલો એલચી પાવડર એડ કરીએ. હવે ફ્રેન્ડ્સ, આપણી ખીર એકદમ ઘાટી અને મસ્ત બને મસ્કા જેવી તેની માટે આપણે એક ટ્રીક કરીએ. અત્યારે એક ઊંડો ડોયો લીધો છે. તેની અંદર આપણે આ 1 ડોયા જેટલી ખીર અત્યારે મિક્સીના બાઉલમાં લઈએ છીએ. 1 થી 2 ડોયા જેટલી લેવાની છે. ભાતનું પ્રમાણ આપણે વધારે લીધું છે. હવે આને આપણે પહેલા થોડું ઠંડુ થઈ જવા દઈએ. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ચાખી લેવાનું. અત્યારે મેં સાકરનો પાવડર લીધો છે, તો ખાંડનું ગળ પણ અને સાકરનું ગળ પણ અલગ હોય છે. સાકર પ્રમાણમાં થોડી ઓછી ગળી હોય છે, તો મને પણ અત્યારે થોડી ઓછી લાગે છે. તો 2 ચમચી જેટલો સાકર પાવડર હું પણ એડ કરું છું. હવે આ બધું આપણે એકવાર હલાવી લઈએ. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. હવે રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થઈ ગયું છે, તો આને ક્રશ કરી લઈએ. આપણે આ પેસ્ટ બનાવીને રેડી કરી લીધી છે. ફ્રેન્ડ્સ, આ નાખવાનું કારણ એ છે કે ઘણીવાર આપણે મિલ્કમેડ નાખી છીએ ખીરમાં, અથવા તો આપણે કાજુની પેસ્ટ બનાવીને એડ કરીએ છીએ ક્રીમી ટેક્સચર લાવવા. આ રીતે આપણે કરશું ને તો અત્યારે આપણું એકદમ સરળ રીતે ક્રીમી ટેક્સચર ખીરનું આવી જ જશે. બહુ જ સહેલી અને ઇમ્પોર્ટન્ટ ટ્રીક છે. કોઈ પણ પ્રકારનો ખર્ચો પણ નથી થતો ફ્રેન્ડ્સ, અને મસ્ત ખીર રેડી થઈ જાય છે. હવે આપણી ખીર સરસ જાડી થઈ છે. હવે ઇમ્પોર્ટન્ટ વાત એ છે ફ્રેન્ડ્સ કે આપણી ખીર જેવી રીતે ઠંડી થશે ને તેમ વધારે ઘટ થશે. તો તમારે કેવી કન્સિસ્ટન્સી રાખવી છે, તમારે તરત ખાવાની હોય તો અત્યારે આ થોડી વધારે ઉકાળવાની, પણ જો તમારે આજે રાખી 3-4 કલાક ઠંડી કરીને ખાવી છે તો અત્યારે આ કન્સિસ્ટન્સી પ્રોપર છે, કેમ કે પાછળથી તે વધારે ઘટ થતી જશે. હવે આ ટાઈમે આ કન્સિસ્ટન્સીને સેટ કરવા માટે આપણે જે દૂધ બનાવ્યું હતું કેસરવાળું તે લાસ્ટમાં એડ કરીએ છીએ. આનાથી ખીરની કન્સિસ્ટન્સી મસ્ત રહેશે. વાવ ફ્રેન્ડ્સ, આપણી એકદમ મસ્ત ખીર અન્નપૂર્ણામાની કૃપાથી રેડી થઈ ગઈ છે. કેટલી મસ્ત ખીર બની છે અને સુગંધ તો ફ્રેન્ડ્સ રસોડામાં એટલી મસ્ત આવે છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીએ છીએ.